હે હાય મજા ના આવી ફરીથી હે હાય this is Sandeep and you are watching Gujl only on WebSankul official ને this is our episode number 43 અને આપણે હવે આજના સેશનમાં કંઈક નવું કંઈક સારું કંઈક મજાનું શીખવા જઈ રહ્યા છે સાહેબ તમે દેખાયા નતા પહેલા હું અદ્રશ્ય હતો તો આજના સેશનમાં પણ કંઈક બાબતોને અદ્રશ્ય કરીશું આપણે તમે જે ટોપિક શીખવાના છો જાણવાના છો માણવાના છો એ આજે કંઈક મજાનો સુપર એક્સલન્ટ ટોપિક છે જો તમને કદાચ કહી શકાય કે ઘણો મદદરૂપ પણ થશે રોજિંદા જીવનની અંદર પણ એઝ વેલ એઝ પરીક્ષા જો તમે કોઈ સ્ટુડન્ટ છો આસ્પિરન્ટ છો તો સ્ટુડન્ટ અને આસ્પિરન્ટ વચ્ચે તફાવત હોય છે યસ પહેલા પણ જણાવી ચૂક્યો છું 10મું 12મું તમે પાસ કરો છો તમે સ્ટુડન્ટ છો ડિગ્રી કરી રહ્યા છો તમે સ્ટુડન્ટ છો તમને કંઈક પ્રાપ્ત થશે ડિગ્રી વગેરે મળશે પરંતુ આસ્પિરન્ટ એટલે શું તો કે કંઈક પ્રાપ્ત ના થાય નસીબ પર હોય છે તમે મેળવવાની ઝંખના રાખો છો આપણી એક એસ્પિરેશન જેને કહેવાય છે એટલે એસ્પાયર જેને કહેવાય ને એસ્પાયર એના આસ્પિરન્ટ હોય છે સાથે હું સંદીપ આજનો વિડીયો જે છે તે સીધો આપણે શરૂઆત કરી દઈએ છીએ અને આજે વિડીયો શરૂ કરીએ પહેલા નાનકડી એક જાહેરાત કરી દઉં છું જે વિદ્યાર્થી મિત્રો પ્રિપેરેશન કરી રહ્યા છે પીએસઆઈ એટલે કે ખાખી જેનું સ્વપ્ન છે તેવા તમામે તમામ ગુજરાતના યુવા ઉમેદવારોને વેબસંકુલ આવકારે છે જો તમે ટાઈમ ટેબલ સાથે એટલે સિસ્ટમેટિક મેનરની અંદર તૈયારી કરવા માંગો છો તો આ કોર્સ કહી શકાય કે તમારા માટે જ બન્યો છે મેં તમને અવારનવાર કીધું છે ફક્ત ગુજરાતમાં નહીં પરંતુ ભારતની અંદર આ કદાચ પહેલું ઇનિશિયેટિવ રહેશે કંઈક આવી સિસ્ટમેટિક મેનરની અંદર એક વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા તમને કંઈક સારું પીરસવાની કોશિશ કરવામાં આવી રહી છે જેથી તમને એક આઉટપુટ મળી રહે રિઝલ્ટ મળી રહે આપણા મા બાપ જે છે તે આપણા પાસે કેવી અપેક્ષાઓ રાખતા હોય છે તે પ્રમાણે વેબસંકુલ પણ વિદ્યાર્થીઓ પાસેથી ઘણી બધી અપેક્ષા રાખે છે અને અપેક્ષાઓના ધ્યાનમાં રાખીને જ અમે આ કોર્સને ડિઝાઇન કર્યો છે કે જેથી વિદ્યાર્થીને એક વ્યવસ્થિત પર્યાવરણ મળી રહે એક એન્વાયરમેન્ટ મળી રહે અને એ એન્વાયરમેન્ટની અંદર એ પ્રિપેરેશન કરી શકે સિસ્ટમેટિક ઢબે કે જેની અંદર સ્કેટર ના વેરવિખેર વગેરે ના થઈ જાય એટલે કે સમયસર એના ટેસ્ટ લેવાય સમયસર એને વિડીયો મળી રહે અને એટલું જ કોન્ટેન્ટ કે જેટલું એનું મગજ જે છે એટલે કે આપણું જે સામાન્ય સાયન્ટિફિક ધોરણે જોવા જઈએ તો વૈજ્ઞાનિક ઢબે આ કોર્સ તૈયાર થયેલો છે એટલે એમ જોવા જઈએ કે જે પ્રમાણે મનોવૈજ્ઞાનિક ઢબે જોવા જઈએ તો આપણું મગજ જેટલું આપણો પાવર છે બસ એ પાવર તમે ફૂલ્લી યુટિલાઇઝ કરી શકો અને એને જ ધ્યાનમાં રાખીને ડેલી જે આર્ટ્સ આપણે નક્કી કર્યા છે ભણવાના વગેરે એ પણ એ રીતે જ નક્કી કરેલા છે ડેલીના 2 લેક્ચર આવશે ટેસ્ટ આવશે વીકલી ટેસ્ટ આવશે મંથલી ટેસ્ટ આવશે જેથી તમને એક સિસ્ટમેટિક મેનરની અંદર પ્રિપેરેશન કરવાની મજા પણ આવે ને તમે આ જર્નીને માળો પણ ખરા અને તમને આઉટપુટ પણ મળી રહે બાકી આપણને ખબર છે બેચો પર બેચો બેચેસ પર બેચેસ અને ક્લાસીસ પર ક્લાસીસ આપણે કરતા હોઈએ છીએ પરંતુ રિઝલ્ટ આપણને નથી મળતું આઈ હોપ તમને આવનારી પરીક્ષામાં જ્વલંત સફળતા મળે અને સાથે હું આજનો આ સેશન શરૂ કરી દઉં છું ચલો આજે આપણે ભણવાના છે સુપરફ્લુઅસ એક્સપ્રેશન્સ એન્ડ સ્લેંગ સારા સુપરફ્લુઅસ એક્સપ્રેશન એન્ડ સ્લેંગ શું છે સ્લેંગ જે છે એ મોડર્ન ઇંગ્લિશનો શબ્દ છે એટલે કે બોલચાલની ભાષામાં વપરાતી એક અલાયદી ભાષા હે બ્રો હે સિસ નોપ વેર આર યુ ગોઈંગ આર યુ કમિંગ નોપ યપ આ જે શબ્દ આપણે બોલીએ છીએ બ્રો સિસ યપ નોપ આ શું છે ઇવન ક્વેશ્ચન ટેગ તમે જે ભણતા હો છો તે સ્લેંગ છે બોલચાલની એક અલગ ભાષા કે જે અમુક સ્પેસિફિક વર્ગના લોકો બોલતા હોય છે અને નહીં કહેતા આપણે લિટલ બ્રો નહીં લિલ બ્રો હિઝ માય લિલ બ્રો હા તો એ ઇઝ અ લિલ સિસ બ્રો આ જે શબ્દ છે એ બધા શું છે સ્લેંગ કહેવાશે તો અંગ્રેજી ભાષામાં સ્લેંગ જે છે અત્યારે બહુ પ્રચલિત બન્યા છે અને અવારનવાર લોકો બોલવામાં પણ બોલચાલમાં પણ આનો ઉપયોગ કરે છે તે ખોટું પણ નથી સમયની સાથે બદલાવ જરૂરી છે પરંતુ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર આવા સ્લેંગ જે છે તે બહુ રેર કેસમાં પૂછાતા હોય છે અને સુપરફ્લુઅસ એ શું છે આને અતિશયોક્તિ કહેવામાં આવે છે એક પ્રકારના આ એવા શબ્દ છે કે જેની જરૂરિયાત નથી હોતી આપણે બોલતા હોઈએ છીએ તેમ છતાં પણ એટલે કે આજે તમને ખબર પડશે કે કયા કયા શબ્દ તમે વધારાના બોલી નાખો છો જેની ખરેખર જરૂરત નથી એસી સુપરફ્લુઅસ એક્સપ્રેશન જ્યારે કોઈ શબ્દની સાથે બિનજરૂરી શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો હોય ફોર એક્ઝામ્પલ E.G. એક્ઝામ્પ્લિગ્રેશિયા આને ગુજરાતીમાં દાખલા તરીકે કહેવાય છે એક્ઝામ્પ્લિગ્રેશિયા એટલે લેટિન ટર્મ છે ફોર અ લોંગ પીરિયડ ઓફ ટાઈમ યુ કેન સી હિયર અહીંયા ફોર અ લોંગ પીરિયડ ઓફ ટાઈમની અંદર પીરિયડ પણ આપેલો છે અને ટાઈમ પણ આપેલો છે
ફોર અ લોંગ પીરિયડ લખો ને ભાઈ, ઓફ ટાઈમની જરૂર નથી. અથવા તો તમે શું લખી શકો? ફોર અ લોંગ ટાઈમ, ફોર અ લોંગ ટાઈમ, ફોર અ લોંગ પીરિયડ, ફોર અ લોંગ ટાઈમ. બંનેમાંથી કોઈ એક લખો ને, ફોર અ લોંગ પીરિયડ ઓફ ટાઈમ. ખોટું છે. કેમ? તો કે સર આની અંદર ઓફ ટાઈમ જે છે ને, ઓફ ટાઈમ એ શું કહેવામાં આવશે? આને સુપરફ્લુઅસ એક્સપ્રેશન કહેવામાં આવશે. બિનજરૂરી શબ્દ તમે જે વાપર્યા છે તે ઘણી વખત આપણે બોલચાલની ભાષામાં આગળ ઘણા શબ્દ એડ કરી દેતા હોય છે. એકચ્યુઅલી આઈ વોઝ લેટ. અરે ભાઈ, આઈ વોઝ લેટ બોલ ને, એકચ્યુઅલી બોલવાની શું જરૂર છે? એકચ્યુઅલી આઈ વોઝ એબસન્ટ, પર આઈ વોઝ એબસન્ટ કે ને, એકચ્યુઅલી બોલવાની શું જરૂર છે? એકચ્યુઅલી શું છે? સ્લેંગ છે, સ્લેંગ. એટલે આ બંને ટોપિકને આપણે જોડે સમજતા હોઈએ છે. સુપરફ્લુઅસ પણ કહી શકો તમે એને, કે જરૂર નથી શું કરવા બોલે છે ભાઈ. ચાલો let's see next one. સ્લેંગ શું છે? એક અનૌપચારિક ભાષા છે. મેં તમને કીધું તે ઓફિશિયલ ના કહી શકાય. ખાસ કરીને તેનો ઉપયોગ બોલચાલની ભાષામાં થાય છે. અભી हमने आपको समझाया था. ખાસ વિશિષ્ટ વર્ગ દ્વારા આનો ઉપયોગ થાય છે. યસ, ખાસ કરીને સેલિબ્રિટીઝ એન્ડ ફ્રેટર્નિટીઝ, બોલિવૂડ ફ્રેટર્નિટીઝ વગેરે આ લોકો બોલતા હોય છે. બ્રો, સિસ, યપ, નોપ, આ બધા શબ્દ જે છે તેને તમે સ્લેંગ તરીકે કન્સિડર કરી શકો છો. અને સાહેબ ઉદાહરણ થઈ જાય, ઉદાહરણ વગર હું તમને ભણાવતો નથી. સ્લેંગ જે છે ભણીશું કોઈક અલગ લેક્ચરની અંદર, અથવા તો સ્લેંગ કેવા કેવા પ્રકારના હોય છે, કયા કયા હોય છે, માટે અલગથી લેક્ચર લાવીશ ગુજલિશની અંતર્ગત. પરંતુ આજે સમ સુપરફ્લુઅસ એક્સપ્રેશન સમજવાની કોશિશ કરીએ. મારું ફાઇનલ કન્ક્લુઝન એ છે. અરે બોસ, ફાઇનલ અને કન્ક્લુઝન બંને, કન્ક્લુઝનનો અર્થ જ થાય છે અંતિમ. કન્ક્લુઝન. સો વોટ્સ ધ કન્ક્લુઝન? વોટ્સ ધ ફાઇનલ? ફાઇનલ કન્ક્લુઝન ના કહેવાય. ફાઇનલ એટલે અંતિમ થાય, કન્ક્લુઝન એટલે બી તો અંતિમ થાય. અહીંયા શું છે? ફાઇનલ ના આવે સર, સુપરફ્લુઅસ થઈ જશે. ફાઇનલ કન્ક્લુઝન ના થાય. આ કન્ક્લુઝન, ધ ફાઇનલ डिसीजन. चलो, ड्यूरिंग द पीरियड ऑफ वॉर. ड्यूरिंग पीरियड, सर ड्यूरिंग द वॉर को या तो द पीरियड ऑफ वॉर को આ પણ સમય દર્શાવે છે. આ પણ, હવે આ પીરિયડ ઓફ વોર એટલે એ દરમિયાન જ દર્શાવે છે, અને ડ્યુરિંગ લખવાની જરૂર નથી, અથવા તો પીરિયડ લખવાની જરૂર નથી. ડ્યુરિંગ ધ વોર, બરાબર, એટલું લખો તો પણ ચાલશે. મ્યુચ્યુઅલ એગ્રીમેન્ટ, ઘણા લોકો આવું કહે છે, મ્યુચ્યુઅલ ફ્રેન્ડ છે મારો. મ્યુચ્યુઅલ ફ્રેન્ડ ના કહેવાય, કોમન ફ્રેન્ડ કહેવાય છે. એ મારો મ્યુચ્યુઅલ ફ્રેન્ડ છે. અમે ફેસબુક પર જોયું છે ને. ફેસબુકની વાત જુદી છે બોસ. કોમન ફ્રેન્ડ શબ્દ વપરાતો હોય છે. ઇઝ માય કોમન ફ્રેન્ડ, ઇઝ આર કોમન ફ્રેન્ડ, તે મારો કોમન ફ્રેન્ડ છે. મ્યુચ્યુઅલ, મ્યુચ્યુઅલ એગ્રીમેન્ટ. તો સર એગ્રીમેન્ટ શબ્દનો અર્થ જ થાય છે બંને વચ્ચે સહમતિ હશે, એકબીજાની બાબતોને એક્સેપ્ટ કરી હશે, એટલે જ તો એગ્રીમેન્ટ થયું હશે. તો મ્યુચ્યુઅલ લખવાની જરૂર નથી. મ્યુચ્યુઅલ એગ્રીમેન્ટ નહીં, એગ્રીમેન્ટ બસ. અમારી વચ્ચે મ્યુચ્યુઅલ એગ્રીમેન્ટ ના ના ના, એગ્રીમેન્ટ જ થયા છે. કાવર્ડ, ઘણા આને કાવર્ડ, તો ઘણા લોકો કોવાર્ડ બોલતા હોય છે. કાવર્ડ, કોવાર્ડ, પ્રોનાઉન્સિએશન ડઝન્ટ મેટર. આનો અર્થ ડરપોક થતો હોય છે. મેન, ડરપોક માણસ. તો સાહેબ આ ખાલી મેન લખવાની જરૂર નથી. આ છે ને, આનો અર્થ જ થાય છે મનુષ્ય માટે જ વપરાય છે, પશુ વગેરે માટે વપરાય છે, પરંતુ એ સજીવારોપણ અલંકારમાં. જ્યારે તમે વાર્તા વગેરે ભણતા હો ને, કોઈ નોવલ સ્ટોરી વગેરે ભણતા હો, તો એની અંદર કોઈ બકરી આવે છે, અથવા તો વાઘ આવે છે, કે ભાઈ શિયાળ આવે છે, તો એને આપણે કહીએ છીએ, એના માટે શબ્દ વાપરીએ છીએ. કેમ? તો કે વાર્તા છે, બરાબર, વાર્તા સ્વરૂપે આપણે રજૂ કરતા હોઈએ ત્યારે. પાછળ મેન લખવાની જરૂર નથી. ચલો, પાસિંગ માર્ક. ઘણા લોકો આનો બહુ ખોટો ઉપયોગ કરે છે, અને ઘણી વખત પુસ્તકોમાં પણ આ જોવા મળતું હોય છે. પાસ માર્ક કહેવાય છે, પાસ માર્ક. પાસિંગ માર્ક શું છે? પાસ માર્ક્સ. પાસ માર્ક્સ એ બેટર છે, વધારે બેટર છે. પાસિંગમાં યુઝ થાય છે, પણ એ બોલચાલની ભાષામાં મેં તમને કીધું ને, એ સ્લેંગ તરીકે. જો આને બોલચાલની ભાષામાં વાપરો તો એ સ્લેંગ તરીકે કહેવાશે. બાકી પાસ માર્ક્સ, પાસ માર્ક્સ પણ પાસ માર્ક્સ કહેવાય છે. અને આમાં ર બોલવાની જરૂર નથી. માર્ક, માર્ક કેટલા આયા તમારા? માર્ક, માર્ક નહીં, માર્ક. માર્ક બોલવાનું માર્ક, બરાબર, માર્ક. ચલો, જે ગુણ લાવતા હોય છે ને આપણે તે. That's it. Thank you so much. This is Sandeep. I am signing off. You are watching WebSankul Official. ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી? સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયોને લાઈક નથી કર્યો તો તમે કરી દેશો એવી મને આશા છે. સો આ સાથે મળીશું મજાના એક નેક્સ્ટ સેશનની અંદર. ત્યાં સુધી આ જર્ની જે છે તે આ રીતે ચાલતી રહેશે. તમે આ સેશનને માણ્યો તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ છીએ નવા કન્સેપ્ટ સાથે, નવા વિડીયોની અંદર, આ જ પ્લેટફોર્મ ઉપર, આ જ સમયે. ત્યાં સુધી જોતા રહો. બાય બાય, ટેક કેર. જય હિન્દ, જય ભારત.